हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज आपणे बनावीशुं एकदम नवो मुखवास, जेमां आपणे आदू, आंबळा, हळदर, आंबा हळदर अने तल वरियाળી जेवी अनेक वस्तुनो उपयोग करी अने आ मुखवास बनावशुं। तो फ्रेंड्स, रेग्युलर तो तमे मुखवास बनावता ज होवो छो, पण एक वखत आ सोगुणोथी भरपूर एवो हेल्धी मुखवास बनावो। घरमां नानाथी मोटा बधाने पसंद आवशे, साथे हेल्थ बेनिफिट पण घणा मळशे। तो विडियो बिल्कुल स्कीप कर्या वगर जोजो। तो चालो बनावीए सोगुणोथी भरपूर एवो नवो मुखवास। तो मुखवास बनाववा माटे અહીં અમે 250 ગ્રામ આંબળા લીધેલા છે। આંબળા વિટામિન સી થી ભરપૂર હોવાથી સિઝનમાં આંબળાનો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ। 50 ગ્રામ જેટલું આદુ લીધેલું છે। આદુ પણ તમે જાણો છો કે શરીરમાં થતા અનેક રોગો સામે રક્ષણ આપે છે અને શરીરને ગરમાવો આપે છે। એની સાથે જ મેં લીધી છે પીળી હળદર અને આંબા હળદર। પીળી હળદર એન્ટીઓક્સિડન્ટ હોવાથી આપણા ગળામાં રહેલી ખારાશ દૂર કરે છે અને કફ શરદીમાં રાહત આપે છે। तो આપણે અત્યારે આંબળા, આદુ અને હળદર બધું સારી રીતે ધોઈને લીધેલું છે। તો આંબળા ખમણવા માટે આ રીતે મેં મોટા કાણાની છીણી લીધી છે। તો પહેલા આપણે આંબળા ખમણી લેશું। આપણે આ રીતે મોટા કાણાની છીણીમાં ખમણવાનું છે। આ રીતે મોટું છીણ હશે ને તો સુકાતા એકદમ સરસ છીણ તૈયાર થશે, પણ જો તમે એકદમ ઝીણા કાણાની છીણીમાં ખમણશો ને તો આંબળાનું છીણને બદલે પાવડર તૈયાર થશે, એટલે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું। तो आ रीते आपणे बधा ज आंबळा खमणी लेशुं। आंबळानुं छीण तैयार छे, साइड पर राखी देशुं। आदू अने बने हळदर साथे ज खमणी लेशुं। आदू के हळदरने आपणे छाल नथी उतारवानी, सारी रीते धोई लीधुं होय छे એટલે छालमां पण खूब ज पोषक तत्वो होय छे, तो अत्यारे हुं छाल नथी काढती। छाल सहित ज आदू अने हळदर आपणे खमणी लेशुं। आंबा हळदर स्वादमां तमने काची केरी जेवी लागे, એટલે મુખવાસમાં થોડી આંબા હળદર ઉમેરશો ને તો મુખવાસનો સ્વાદ એકદમ સરસ આવશે। અને આજે આ મુખવાસમાં આપણે અનેક વસ્તુ એવી ઉમેરવાની છે કે નાનાથી મોટા બધાને ભાવે અને ફાવે એવો મુખવાસ તૈયાર થશે। આ રીતનું છીણ તૈયાર થશે। તો અહીં આદુ હળદર પણ ખમણી લીધા છે અને એક સરસ મજાનું છીણ તૈયાર થઈ ગયું છે। 1 ચમચી મીઠું આદુ હળદર સાથે ઉમેરી દેશું। આમાં હળદર ઉમેરવાની જરૂર નથી, ઓલરેડી આપણી પાસે લીલી હળદર તો છે જ। तो फ्रेंड्स, आपણા ઘરમાં અનેક પ્રકારના મુખવાસ થતા હોય છે, પણ એક વખત તમે આ હેલ્ધી અને ટેસ્ટી મુખવાસ બનાવી જુઓ। નાની મોટી બીમારીમાંથી પણ છુટકારો રહેશે। શરદી, કફ, ખાંસી જેવી સમસ્યાઓ રહેતી હોય ને તો એના માટે પણ આ મુખવાસ એકદમ બેસ્ટ રહેશે। તો અહીં આપણે મીઠું, હળદર અને આદુ સાથે સારી રીતે મિક્સ કરી દીધું છે। એ પ્લેટ સાઈડમાં રાખી દેશું અને જે આંબળાની છીણનો આપણે પ્લેટ રાખેલી છે ને એ આંબળા સાથે આપણે 1 ચમચી જેટલો સંચળ પાવડર ઉમેરશું અને અડધી ચમચી મીઠું ઉમેરશું। તો સંચળ અને મીઠું આપણે આંબળાના છીણ સાથે સરસ મિક્સ કરી લેશું। સંચળ અને મીઠું આપણે આંબળાના છીણ સાથે સારી રીતે મિક્સ કરી દીધા છે। એ પ્લેટ પણ આપણે સાઈડ પર રાખી દેશું। અહીં અમે 100 ગ્રામ જેટલા તલ લીધા છે। તલની સાથે 2 ચમચી જેટલો અજમો ઉમેરશું। મુખવાસમાં તમને અજમાનો ટેસ્ટ પસંદ ના હોય તો અજમા વગર પણ આ મુખવાસ તમે તૈયાર કરી શકો છો। તલ સાથે આપણે અડધી ચમચી મીઠું ઉમેરશું। મીઠાની સાથે લીંબુનો રસ ઉમેરશું અને થોડીક હળદર પણ ઉમેરશું। મીઠું અને લીંબુનો રસ તલ સાથે આપણે સારી રીતે મિક્સ કરી લઈએ। મીઠું અને હળદર તલ સાથે સરસ મિક્સ કરી લીધા છે। એક પ્લેટ પણ સાઈડ પર રાખી દેશું અને તલની સાથે મેં અહીંયા 100 ગ્રામ વરિયાળી પણ લીધેલી છે। તો વરિયાળીમાં પણ સેમ પ્રોસેસ કરશું આપણે। થોડું મીઠું, હળદર અને એની ઉપર થોડું લીંબુનો રસ ઉમેરી દેશું અને વરિયાળી સાથે પણ આપણે હળદર અને મીઠું સરસ મિક્સ કરી દેશું। તો આપણે જે તલ વરિયાળી સાથે હળદર અને મીઠું મિક્સ કરેલા છે એ પ્લેટ આપણે આમ જ રાખી દેશું અને આમળા છે આપણે મોટી પ્લેટમાં પોળા કરી દેશું। આમળાને તમારે કોઈ કોટન ઉપર કે પેપર ઉપર સૂકવવાના નથી, એ વાતનું ખાસ ધ્યાન રાખજો। તમે કોટનના કપડા ઉપર જો આ રીતે આમળા સૂકવશો ને તો આમળામાં રહેલું પાણી બધું કોટનના કપડામાં શોષાઈ જશે, પરિણામે જે આપણે આમળાના ફાયદા જોઈએ છે ને એ નહીં મળે। એટલે આમળા આ રીતે કોઈ મોટી પ્લેટ કે થાળીમાં સૂકવી દેવાના। દિવસમાં 2 થી 3 વખત આમળા આપણે આ રીતે ઉપર નીચે કરી લેવાના, એટલે ઝડપથી સુકાઈ જાય। એ જ રીતે હળદર પણ આપણે મોટા વાસણમાં કોળી કરી દેશું, જેથી હળદર પણ ઝડપથી સુકાઈ જાય। શિયાળામાં મળતી આંબા હળદરનો પણ ખૂબ જ ઉપયોગ કરવો જોઈએ।
હાડકાં મજબૂત કરવામાં આંબા હળદરનો ખૂબ જ મહત્વનો ફાળો રહેલો છે. સ્નાયુનો દુખાવો રહેતો હોય કે હાડકાનો દુખાવો રહેતો હોય એના માટે પણ આંબા હળદર બેસ્ટ છે. તો આજનો મુખવાસ બધાને પસંદ આવે એવો બનશે, સાથે અનેક ફાયદાઓથી ભરપૂર થશે. તો અહીંયા જુઓ, હળદર પણ મેં આ રીતે પ્લેટમાં પોળી કરી દીધી છે. હવે આ બધું જ આપણે તડકે સૂકવી દેવાનું છે. તમારે જો તડકો આવતો હોય તો તડકે સૂકવજો તો એક જ દિવસમાં સુકાઈ જશે, નહીતર તમે પંખા નીચે પણ સૂકવી અને આ રીતે મુખવાસ તૈયાર કરી શકો છો. તો આ બધું આપણે સૂકવી દેશું. અહીંયા તમે જોઈ શકો છો કે 2 જ દિવસમાં આપણા આમળા એકદમ સરસ સુકાઈ ગયા છે. મોટું છીણ કરવાનું આ જ કારણ છે. અહીંયા તમે જોઈ શકો છો કે છીણ સુકાતા સંકોચાઈ જાય છે. જો તમે નાના કાણાની છીણીમાં છીણ કરેલું હશે ને તો આ રીતે તમને છીણ સરસ છૂટું નહીં દેખાય અને પાવડર ફોર્મમાં આવી જશે. એ જ રીતે આપણા આદુ, હળદર અને આંબા હળદર પણ સરસ સુકાઈ ગઈ છે અને તલવરિયાળી પણ સુકાઈ ગયા છે. હવે તલવરિયાળી શેકી લેશું. છેલ્લે મુખવાસમાં એવી વસ્તુ ઉમેરવાની છે કે નાનાથી મોટા બધાને પસંદ આવે. ગેસ પર કડાઈ મૂકેલી છે. પહેલા આપણે વરિયાળી શેકી લેશું. તમારી પાસે ઓવન હોય તો આ પ્રોસેસ ઝડપથી થશે, તો ઓવનમાં પણ તમે આ બધું જ શેકી શકો છો. ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને વરિયાળી શેકી લેશું. અહીંયા વરિયાળી એકદમ સરસ શેકાઈ ગઈ છે. એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. ફરી એ જ કડાઈમાં આપણે તલ અને અજમું પણ શેકી લેશું. આ મુખવાસ એટલો હેલ્ધી બને છે ને કે જેને અપચો રહેતો હોય, ગેસની તકલીફ રહેતી હોય કે પેટમાં ઝીણી ઝીણી ચૂક આવતી હોય, આ બધા માટે આ મુખવાસ બેસ્ટ રહેશે. જનરલી ઘણા લોકો આમળા ખાવું પસંદ નથી કરતા, પણ વિટામિન સી થી ભરપૂર આમળાનો તમે આ રીતે ખાસ ઉપયોગ કરી શકો છો. અને હળદર પણ તમે બધા જાણો જ છો કે લોહી શુદ્ધ કરે છે અને શરીરમાં થતા ઘણા બધા રોગો સામે રક્ષણ આપે છે. અહીંયા તલ પણ એકદમ સરસ શેકાઈ ગયા છે અને બધા જ તલ સરસ ફૂટી ગયા છે. તો તલ પણ આપણે વરિયાળી સાથે કાઢી લેશું. ફરી એ જ કડાઈ ગેસ પર મૂકશું. સુકેલા આમળાનું છીણ થોડું શેકી લેશું, જેથી આમળામાં થોડું ઘણું મોઇસ્ચર રહેલું હશે ને તો એ પણ દૂર થઈ જશે, જેથી મુખવાસ લાંબા સમય સુધી સારો રહે. અહીંયા આમળાનું છીણ પણ ડ્રાય થઈ ગયું છે, એ પણ તલ અને વરિયાળી સાથે લઈ લેશું. ફરી એ જ કડાઈમાં આપણે હળદર પણ થોડી શેકી લેશું, જેથી મુખવાસમાં કોઈ પણ જાતનો મોઇસ્ચરનો ભાગ ના રહે અને લાંબા સમય સુધી મુખવાસ સરસ ક્રિસ્પી રહે. અહીંયા હળદર પણ થોડી શેકી લીધી છે, એ પણ આમળા, તલ અને વરિયાળી સાથે લઈ લેશું. હવે તમને આગળ કહેલું એ રીતે આપણે જે વસ્તુ ઉમેરવાની છે એ ઉમેરી દઈએ. હવે શેકેલી બધી જ સામગ્રી ગરમ છે ને ત્યાં જ આપણે 50 ગ્રામ જેટલી ધાણા દાળ પણ ઉમેરી દઈએ. આ રીતે થોડી ધાણા દાળ ઉમેરશો ને એટલે ઘરમાં નાના બાળકો પણ આ મુખવાસ આરામથી ખાશે. હવે બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા બધી જ સામગ્રી એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. તો તૈયાર છે 100 ગુણોથી ભરપૂર એવો મુખવાસ. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ મસ્ત નવી રીતે બનેલા મુખવાસની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.